આપણે એક્ઝામ્પલ નંબર 11 સુધીનો અભ્યાસ કરેલો છે. હવે એક્ઝામ્પલ નંબર 12 થી અભ્યાસ કરીશું. તો નિયત સંકલનની અંદર પ્રથમ આપણે ગુણધર્મની રીતથી આપણે એક્ઝામ્પલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. બરાબર. તો અહીંયા આપણને 0 to a આપેલું છે. તો 0 to a એન્ડ f of x dx આપેલું હોય તો આપણે 0 to a f of a minus x dx આ ગુણધર્મ અપ્લાય કરી શકીએ છીએ. બરાબર. તો આ ગુણધર્મ વધારે સરળ અને ઈઝી ગુણધર્મો છે. તો અહીંયા એની જગ્યાએ શું આપેલું છે? પાઈ. તો જે જગ્યાએ x લખેલો છે એ જગ્યાએ શું લખીશું આપણે? પાઈ માઇનસ એક્સ. તો આપણી પ્રોપર્ટી કઈ રીતે લાગશે? 0 to પાઈ અને x ની જગ્યાએ લખીશું આપણે પાઈ માઇનસ એક્સ 1 પ્લસ સાઇન અહીંયા પણ લખાશે પાઈ માઇનસ એક્સ એન્ડ dx. હવે હું એક કામ કરું છું. સાઇન પાઈ માઇનસ એક્સ કેટલા થશે? તો સાઇન પાઈ માઇનસ એક્સ કયા ક્વોડ્રન્ટની અંદર આવશે? સેકન્ડ ક્વોડ્રન્ટની અંદર આવશે. એન્ડ સેકન્ડ ક્વોડ્રન્ટની અંદર સાઇન કેવો હોય? પોઝિટિવ હોય છે. તો સાઇન પાઈ માઇનસ એક્સ એટલે સાઇન એક્સ લખાશે. તો અહીંયા લખાશે 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ. હવે હું અહીંયા 1 પ્લસ સાઇન એક્સને છેદ સેપરેટ કરું છું. એક વખત પાઈના અપોનમાં આપી દઈએ, એક વખત એક્સના અપોનમાં આપી દઈએ. તો અહીંયા શું લખાશે? 0 ટુ પાઈ અહીંયા લખાશે પાઈ અપોન 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ એન્ડ અહીંયા લખાશે 0 ટુ પાઈ એક્સ અપોન 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ. આ રીતનું લખી શકાશે. હવે અહીંયા જે ફોર્મ દેખાય છે તે ફોર્મ એઝ ઇટ ઇઝ અહીંયા જે આપણને રકમ આપેલી છે તેના જેવું જ છે. તો અહીંયા આપણે રકમને નામ આપી દઈએ છીએ આઈ. તો આને પણ આપણે શું કહીશું? આઈ. તો ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ શું છે? આઈ. તો આ આઈ જે છે તે ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ આવશે તો શું થશે? આઈ પ્લસ આઈ એટલે કે 2i. તો અહીંયા શું વધશે? 0 ટુ પાઈ એન્ડ પાઈ અપોન 1 પ્લસ સાઇન એક્સ ડીએક્સ આ રીતનું વધશે. હવે આની અંદર રહેલા પાઈને કોન્સ્ટન્ટ તરીકે બહાર કાઢી નાખીએ તો પાઈ બહાર લખાશે એન્ડ જે 1 પ્લસ સાઇન એક્સ છે એને સોલ્વ કરવા માટે એક કામ કરીએ છીએ, આપણે કરણી લઈ લઈએ. કરણી લઈશું તો એક્ઝામ્પલ વધારે સરળ થઈ જશે. તો કોના વડે કરણી લઈશું આપણે? તો માઇનસ વડે. તો માઇનસ વડે ઉપર નીચે મલ્ટીપ્લાય કરીએ તો 1 માઇનસ સાઇન એક્સ એન્ડ 1 માઇનસ સાઇન એક્સ ડીએક્સ. તો ઉપર શું વધશે? 1 માઇનસ સાઇન એક્સ અને નીચે શું વધશે? 1 પ્લસ સાઇન એક્સ ઇન્ટુ 1 માઇનસ સાઇન એક્સ એટલે થશે 1 માઇનસ સાઇન સ્ક્વેર એક્સ. તો આ કોનું ફોર્મ્યુલા થઈ ગયું? તો આ ફોર્મ્યુલા થયું કોસ સ્ક્વેર એક્સનું. તો અહીંયા શું લખી નાખીશું આપણે? કોસ સ્ક્વેર એક્સ. તો પાઈ 0 ટુ પાઈ એન્ડ અંશમાં લખાશે 1 માઇનસ સાઇન એક્સ એન્ડ છેદમાં લખાશે કોસ સ્ક્વેર એક્સ. હવે આપણે એક કામ કરીએ છીએ, અહીંયા જે કોસ સ્ક્વેર એક્સ આપેલા છે એના છેદ સેપરેટ કરી નાખીએ છીએ. એક વખત 1 ના અપોનમાં આપી દઈએ, એક વખત સાઇન ના અપોનમાં આપી દઈએ. તો અહીંયા લખાશે પાઈ 0 ટુ પાઈ. તો 1 ના અપોનમાં આપીશું તો 1 અપોન કોસ સ્ક્વેર એક્સ. તો અહીંયા થશે સેક સ્ક્વેર એક્સ ડીએક્સ એન્ડ સાઇન એક્સ ના અપોનમાં આપીશું તો અહીંયા લખાશે સાઇન એક્સ અપોન કોસ એક્સ એટલે ટેન એક્સ થશે એન્ડ 1 અપોન કોસ એક્સ એટલે થશે સેક એક્સ ડીએક્સ. બરાબર. અને ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ 2i તો પડેલા જ છે. તો સેક સ્ક્વેર એક્સનું સંકલન શું થશે? 10x. તો અહીંયા લખી નાખીએ આપણે પાઈ આનું સંકલન થશે 10x એન્ડ sec x ઇન્ટુ 10x નું સંકલન શું થશે? sec x. તો અહીંયા લખી નાખીએ sec x અને આપણે પછી લિમિટ કેટલી પડેલી છે? 0 ટુ પાઈ. આ જે 2 છે તે ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ આવશે તો એ ક્યાં આવશે? અપોનમાં આવશે. તો અહીંયા કેટલા લખાશે? 2. તો પાઈ બાય 2 થશે. અહીંયા પ્રથમ લિમિટ એપ્લાય કરી દઈએ તો અપર લિમિટ એપ્લાય થશે. તો અપર લિમિટમાં પાઈ આપેલા છે તો અહીંયા x ની જગ્યાએ કેટલા લખાશે? 10 પાઈ માઇનસ સેક પાઈ. હવે લોઅર લિમિટ એપ્લાય કરી દઈએ તો અહીંયા શું થશે? 0 એપ્લાય કરીશું તો અહીંયા થશે 10 0 માઇનસ સેક 0 આ રીતનું લખાશે. તો અહીંયા થશે પાઈ બાય 2. તો 10 પાઈની વેલ્યુ કેટલી થાય છે? 0 એન્ડ 10 0 ની વેલ્યુ પણ કેટલી થાય છે? 0 એન્ડ સેક પાઈની વેલ્યુ કેટલી થાય? -1.
एंड sec 0 ની વેલ્યુ કેટલી થશે 1 તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ તો અહીંયા લખાશે +1 એન્ડ અહીંયા પણ લખાશે +1 તો 1 + 1 એટલે થશે 2 તો અહીંયા 2 અને 2 કટ થશે તો આપણો જવાબ શું આવશે I = પાઈ તો આ શું થશે આપણો જવાબ થશે હવે એક્ઝામ્પલ નંબર 13 તરફ જઈએ જો -2 + a લિમિટ આપેલી હોય અને આ ટાઈપના એક્ઝામ્પલ આપેલા હોય -a2 + a f(x) dx કોઈ પણ અહીંયા -π2 + π આપેલું હોય -π/2 + π/2 આપેલું હોય તો આ ટાઈપના એક્ઝામ્પલ હોય તો આપણને જે ફંક્શન આપેલું છે ને તે ફંક્શનને ચેક કરવાનું જે આપેલું ફંક્શન f(x) એ યુગ્મ હોય તો શું થશે યુગ્મ હોય તો આપણો જવાબ આવશે 2 × 0 to a f(x) dx લખાશે એન્ડ જો f(x) અયુગ્મ હોય તો આપણો જવાબ શું આવશે 0 આવશે એ આપણે ગુણધર્મોની અંદર જોયેલું હતું હવે યુગ્મ છે અને અયુગ્મ કઈ રીતે ચેક કરીશું તો જે ફંક્શન આપેલું છે એની અંદર માઇનસ મૂકવામાં આવશે તો એની અંદર રહેલા માઇનસ બહાર ન નીકળે તો એ વિધેયને કેવું કહી શકાય યુગ્મ વિધેય કહી શકાય અને જો માઇનસ એપ્લાય કરવામાં આવે અને એની અંદર રહેલા માઇનસ બહાર નીકળશે તો એ વિધેયને કહેવામાં આવશે અયુગ્મ વિધેય તો અહીંયા જે ફંક્શન આપેલું છે એને આપણે ચેક કરીએ sin⁻⁷x આપેલું છે તો f(x) એને ફંક્શન નામ આપી દઈએ f(x) = sin⁻⁷x તો અહીંયા હું x ની જગ્યાએ માઇનસ લખું છું તો અહીંયા લખાશે sin⁻⁷ એન્ડ -x તો અહીંયા માઇનસ બહાર આવશે તો -sin x ની પાવર 7 તો આપણને ખ્યાલ છે કે માઇનસની ઓડ પાવર હોય એટલે કે એકી પાવર હોય તો એનો જવાબ કેવો આવે માઇનસ જ આવશે તો -sin⁻⁷x આ રીતનું લખાશે તો આના બરાબર હું શું લખી શકીશ f(x) લખી શકીશ તો એનો મતલબ એવો થયો કે f(-x) = આપણો જવાબ આવ્યો -f(x) એટલે કે આ વિધેય કેવું થયું અયુગ્મ વિધેય થયું અને અયુગ્મ વિધેય હોય તો આપણો જવાબ શું આવશે 0 આવશે તો આપણે આ જ પ્રોસેસ કરવાની છે આ ટાઈપના એક્ઝામ્પલ આવશે તો ને આ જ મેથડથી જવાનું છે તો આપણો જવાબ શું આવશે 0 તો 0 આપણો આન્સર થશે એક્ઝામ્પલ નંબર 14 ની અંદર અહીંયા આપણને આપેલું છે 0 to 2π cos⁵x dx હવે અહીંયા cos⁵ ને આપણે પાવર ઘટાડતા જઈએ તો આ એક્ઝામ્પલ ઘણું જ લાંબુ થઈ શકે છે તો એના માટે આપણે પ્રોપર્ટીનો યુઝ કરીને પ્રોપર્ટીના વેથી જશું એક્ઝામ્પલને તો અહીંયા જે લિમિટ આપેલી છે તે કંઈક આ રીતની દેખાઈ રહી છે કે 0 to 2a f(x) dx તો આ રીતની લિમિટ આપેલી હોય તો એક્ઝામ્પલને કઈ રીતે કરીશું તો એ 0 to 2a લિમિટ આપેલી હોય તો આપણે ચેક કરીશું f(2a - x) જો f(2a - x) = f(x) થાય તો આપણો જવાબ શું આવશે તો આપણે આને 2 × 0 to a f(x) dx લખી શકીશું અને જો f(2a - x) = -f(x) થાય તો આપણો જવાબ શું આવશે 0 આવશે બરાબર આ પ્રોપર્ટી આ ગુણધર્મો આપણે ગુણધર્મોની અંદર જોયેલા હતા અને જે આપણે યાદ રાખવાના છે તો અહીંયા આપણે ફંક્શન લઈ લઈએ ફંક્શન આપણને કયું આપેલું છે f(x) = cos⁵x આપેલું છે અને 2a તરીકે આપણને 2π ને માનીએ છીએ તો આપણે લખવાનું શું છે 2a - x તો એની જગ્યાએ લખીશું 2π - x તો અહીંયા cos⁵ x ની જગ્યાએ કેટલા લખી નાખીએ આપણે 2π - x તો 2π કઈ જગ્યાએ આવશે અહીંયા તો અહીંયા પૂરેપૂરું ચક્કર ફરીને અહીંયા આવશે અને બેક જશે તો એ આવશે ફોર્થ ક્વોડ્રન્ટની અંદર અને ફોર્થ ક્વોડ્રન્ટની અંદર cos કેવો હોય છે પોઝિટિવ હોય છે તો અહીંયા શું લખાશે cos x જ લખાશે cos 2π - x એટલે અહીંયા લખાશે cos⁵x તો cos⁵x = આપણે લખીએ છીએ f(x) તો અલ્ટિમેટલી f(2π - x) = શું થયું f(x) થયું એટલે કે પ્રોપર્ટી મુજબ 2a - x = f(x) થાય તો આપણે એને શું લખી શકીએ 2 ટાઈમ્સ લખી શકીશું તો આપણી જે લિમિટ આપેલી છે 2π એ પણ શું થઈ જશે ઘટી જશે ત્યાં શું લખાશે a લખાશે એટલે કે આપણે અહીંયા લખીશું 2 × 0 to π and cos⁵x dx
હવે આપણે એક કામ કરીએ છીએ, ફરી વખત અહીંયા જે પાય આપેલા છે એને 2a માની લઈએ છીએ અને આને ફંક્શન માની લઈએ છીએ. તો ફંક્શન f of x હોય તો f of x કેટલા લખાશે? cos raised to 5x. એઝ ઇટ ઇઝ પાછો રૂલ્સ ઉપરનો અપ્લાય કરવાની પ્રયત્ન કરીએ છીએ. તો અહીંયા આપણે 2π - x, તો 2π ની જગ્યાએ કેટલા લખાશે? π - x. તો અહીંયા શું થશે? cos raised to π - x આ રીતનું લખાશે. તો π - x એટલે શું થશે? તો અહીંયા π આવશે એન્ડ -x એટલે કે આ આવશે સેકન્ડ ક્વોડ્રન્ટની અંદર. તો સેકન્ડ ક્વોડ્રન્ટની અંદર cos કેવો હોય છે? નેગેટિવ હોય છે. તો અહીંયા શું લખીશું? આપણો જવાબ આવશે -cos raised to 5x. આ આપણો જવાબ આવશે. તો અહીંયા cos raised to 5x શું લીધેલું હતું? f of x. તો અહીંયા શું લખી નાખીએ આપણે? f of x. તો f of π - x શું લખાશે? -f of x. તો આ કોના જેવું થઈ ગયું? તો f of 2a - x જો -f of x આવે તો આપણો જવાબ શું આવશે? 0. એ આપણે નક્કી કરેલું હતું. તો અહીંયા આનો જવાબ શું આવશે? 0 આવશે. તો આપણો જવાબ શું હશે? 0 હશે.